રેશન કાર્ડ ધારકોને પુરવઠો મળતો બંધ થતા આક્રોશ. ગુજરાત પુરવઠા વિભાગે અપગ્રેડની પ્રક્રિયા શરૂ કરતાની સાથે જ ગુજરાતભરના હજારો રેશન કાર્ડ ધારકોને અનાજનો પુરવઠો આજે બંધ થતા આક્રોશ જોવા મળ્યો હતો. ગુજરાત પુરવઠા વિભાગે અપગ્રેડની પ્રક્રિયા શરૂ કરતાની સાથે ગુજરાતભરના હજારો રેશન કાર્ડ ધારકોને અનાજનો પુરવઠો આજે મળતો બંધ થયો હતો. જે રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડમાં એક પણ વ્યક્તિના આધાર કાર્ડ સીડિંગ કરાવવાનું બાકી હોય તેવા તમામ રેશન કાર્ડ ધારકોના હજારો રેશન કાર્ડ સાયલન્ટ કરી દેવાયા હતા. ઓનલાઈન કોમ્પ્યુટરમાં જે તે કાર્ડ ધારકના નાની વયના બાળક કે જેમના આધાર કાર્ડ ના બની શક્યા હોય તેઓના રેશન કાર્ડમાં મળી શકતા પુરવઠાને રોકી દેવાયો હતો. ઓનલાઈન કોમ્પ્યુટરમાં બે લીટીના મેસેજમાં 6 માસ કે તે કરતાં વધુ સમયથી પુરવઠો ના મેળવ્યો હોય ને નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસનો સંપર્ક કરવા સૂચના જારી કરતી કોલ આવી જાય છે. જોકે તેઓ દર માસે તો પુરવઠો મેળવી જ રહ્યા હોય છે અને તેઓને એકાએક આ રીતે કોમ્પ્યુટરમાં પુરવઠો બંધ બતાવતા રેશન સંચાલકોએ અને કાર્ડ હોલ્ડરો સાથે રકચક અને આક્રોશના બનાવો સવારથી શરૂ થયા છે. વિતરણના સમય દરમિયાન ગુજરાતભરમાં વધતો જોવા મળી રહ્યો છે રાશન કાર્ડ ધારકોનો આક્રોશ. ગાંધીનગરથી ઓપરેટ થતા પુરવઠા વિભાગના ઓનલાઈન સર્વરમાં ટેકનિકલી ક્ષતિ ઓનલાઈનને લઈને અપગ્રેડની પ્રક્રિયાને લઈને ઊભી થયેલી શિસ્તની ઉચ્ચ કક્ષાએ પુરવઠા વિભાગને રજૂઆત કરવામાં આવી છે. હાલમાં તો પુરવઠો ન મળતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રેશન કાર્ડ ધારકોને પુરવઠો ન મળતા આક્રોશ જોવા મળી રહ્યો છે. મારું નામ કિશોરભાઈ રાઠોડ છે. હું આજે દુકાન ઉપર આગળ ગયો અને મેં જોયું કે મારે 4 વ્યક્તિ હતા એની જગા પર ખાલી 2 જ વ્યક્તિના નામોના અમારા નાના બાળકો અને નાની છોકરીઓ છે. હવે એ લોકોના જે અપડેટ થયેલા આ લોકો કહે છે કે ભાઈ આધાર કાર્ડ નથી એટલે એના હિસાબે જે પુરવઠા ખાતા ઉપરથી એ લોકોએ અમારા નામ ને એ બધું કેન્સલ કરી નાખેલું છે. પણ કે આ અત્યારે નાના બાળકો હોય એ લોકોનું તો અત્યારથી ક્યાંથી આધાર કાર્ડ ને એ બધું નીકળે અને અમુક આધાર કાર્ડ ને આટલું અમે કંઈ પ્રક્રિયા કરી લીધી છે પણ છતાં બી એ લોકો કહે છે કે ભાઈ અત્યારે તમારે 3 મહિના લાગશે 6 મહિના લાગશે. તો ત્યાં સુધી આ જે આ નવા નવા અખતરા જે નવા નવા કરે ત્યાં સુધી અમારે તો જે અનાજની જે પ્રોબ્લેમ થાય તો ઊભો ને ઊભો ને. શું નામ છે કાકા તમારું? મારું નામ છે ભગવાનભાઈ મંજીભાઈ ભીલ, બાલકૃષ્ણ સોસાયટી. હવે હું વારંવાર રેશન કાર્ડની દુકાને જઈ રહ્યો છું. હવે મોદી સાહેબ એક બાજુ એવું કહે છે કે મફત અનાજ આપવું છે મફત અનાજ આપવું છે, પણ આની અંદર એવું થાય છે કે પુરવઠા અધિકારીઓ જે કાયમ માટે નવા નવા પેતરા રચતા હોય છે નવા નવા કાયદા ઘડતા હોય છે એની અંદર એક નાનો હોય કે એક ઉંમરવાળા વડીલ હોય એમનો અંદર પંજો ના આવતો હોય તો શું એનો આધાર કાર્ડ ના લિંક થતું હોય તો એને અનાજ નહીં આપવાનું? આવું ના હોવું જોઈએ. રેશન કાર્ડ હોય એને અનાજ મળવું જોઈએ. આ રીતે મારી સરકારને વિનંતી છે કે જે પુરવઠા અધિકારીઓને બી મારી વિનંતી છે કે મહેરબાની કરીને આવી રીતે ઘરડા માણસોને ધક્કા નહીં ખવડાવતા અને આવી રીતે ક્યાંય પણ અનાજ આપવા માટે વિનંતી. ફાયર વિભાગની જીવદયા સામે કબૂતરને બચાવી અમદાવાદ ફાયર વિભાગ દ્વારા જીવદયા સામે આવી અમદાવાદના મણિનગર સ્ટ્રીટ લાઇટ પર ફસાયેલા કબૂતરને રેસ્ક્યુ કરવામાં આવ્યું. સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું. ફાયર અધિકારી પ્રવીણસિંહ સોલંકીના જણાવ્યા અનુસાર સવારે 8:45 વાગે કોલ મળ્યો હતો અને તેઓ ટીમ સાથે ત્યાં પહોંચ્યા હતા અને દોરીથી વીંટળાયેલા કબૂતરને હેમખેમ ઉતારી રેસ્ક્યુ કર્યું હતું અને તેને બચાવી લેવાયું હતું. બહુ ફોન કરું છું, હું તો ક્યાંય દેખાય એટલે ફોન કરી દઉં છું. તમારે વોક કરવા નીકળું છે દેખાય તો બી ફોન કરી દઉં. અમની ફરજમાં જે જેમાં જીવ છે બચાવી શકે એવું છે. થઈ ગયું ને?
મારું નામ કિશોરભાઈ રાઠોડ છે. હું આજે દુકાન ઉપર આગળ ગયો અને મેં જોયું કે મારે ચાર વ્યક્તિઓ હતા એની જગા પર ખાલી બે જ વ્યક્તિના નામ પૂરા અમારા નાના બાળકો અને નાની છોકરીઓ છે. હવે એ લોકોના આજે અપડેટ થયેલા આ લોકો કહે છે કે ભાઈ આધાર કાર્ડ નથી એટલે એના હિસાબે જે પુરવઠા ખાતા ઉપરથી એ લોકોએ અમારા નામ ને એ બધું કેન્સલ કરી નાખેલું છે. પણ કે આ અત્યારે નાના બાળકો હોય એ લોકોનું તો અત્યારથી ક્યાંથી આધાર કાર્ડ ને એ બધું નીકળે અને અમુક આધાર કાર્ડને આટલું અમે પ્રક્રિયા કરેલી છે પણ છતાં બી એ લોકો કહે છે કે ભાઈ હજાર તમારે 3 મહિના લાગશે 6 મહિના લાગશે. તો ત્યાં સુધી આ જે આ નવા નવા અખતરા જે નવા નવા કરે ત્યાં સુધી અમારે તો જે અનાજની જે પ્રોબ્લેમ થાય તો ઉભો ને ઉભો ને.